કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. આ વિડીયોમાં આપણે સેકન્ડ સેમેસ્ટરનું એક સબ્જેક્ટ ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ કે જેનો એક ટોપિક છે સાઇઝ સેપરેશન. તો એ સાઇઝ સેપરેશન એટલે શું? સાઇઝ સેપરેશનના વેરિયસ સિનોનિમ્સ કયા કયા છે અને વેરિયસ પાવડર ગ્રેડ્સ કયા કયા હોય છે એના વિશે જોઈશું. જો આપણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમારી સ્ટડી રિલેટેડ વેરિયસ વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થતાં જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. તો શરૂ કરીએ આજનો વિડીયો. ફર્સ્ટ ઓફ ઓલ સાઇઝ સેપરેશનને સમજતા પહેલા સાઇઝ રિડક્શન શું છે એ આપણે જાણીએ છીએ. રિડક્શન ઓફ પાર્ટિકલ સાઇઝ ઓફ પાવડર. પાવડરના પાર્ટિકલની સાઇઝને રિડ્યુસ કરવી, that process is સાઇઝ રિડક્શન. એ ઓલરેડી વિડીયો અપલોડ થઈ ગયેલો છે. સાઇઝ રિડક્શન શું છે, સાઇઝ રિડક્શનમાં વેરિયસ કયા કયા ઇક્વિપમેન્ટનો યુઝ થાય છે, એ વિડીયો હજુ સુધી આપે ના જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો સાઇઝ રિડક્શન કરતા આપણને પાર્ટિકલ સાઇઝ રિડ્યુસ થયેલી મળશે, પણ એક પ્રોબ્લેમ થશે. શું કે સાઇઝ રિડક્શનથી ક્યારેય તમને સેમ સાઇઝના પાર્ટિકલ્સ નહીં મળે. એ એવી પ્રોસેસ છે કે જે પાર્ટિકલની સાઇઝને રિડ્યુસ કરશે પણ યુનિફોર્મિટી સાઇઝની નહીં મળે. વેરિંગ સાઇઝ પાર્ટિકલ્સ ધેટ ઇઝ ડિસ્ટ્રીબ્યુટ્સ ઇન ડિફરન્ટ સાઇઝ. અલગ અલગ સાઇઝના તમને પાર્ટિકલ મળશે. ધેટ પ્રોસેસ ઇઝ સાઇઝ રિડક્શન. તો હવે આપણે યુનિફોર્મિટી વાળા પાર્ટિકલ્સ જોતા હોય કે જેની યુનિફોર્મ પાર્ટિકલ સાઇઝ હોય તો એની માટે કઈ પ્રોસેસ યુઝ થશે? એની માટે પ્રોસેસ વપરાશે સાઇઝ સેપરેશન, કે જેનાથી તમને શું થશે? નેરો સાઇઝ રેન્જના પાર્ટિકલ મળશે. ધેન સાઇઝ રિડક્શન જે પ્રોસેસ છે એનો એક ઇન્ટિગ્રલ પાર્ટ છે સાઇઝ સેપરેશન. અને ઓફિશિયલ સ્પેસિફિકેશન માટે સાઇઝ સેપરેશનની પ્રોસેસ કરતા હોય ત્યારે એ ઇન્ડિપેન્ડન્ટલી યુઝ થશે, ત્યારે એ સાઇઝ રિડક્શનની પ્રોસેસ પર ડિપેન્ડ નહીં કરે. સો સાઇઝ સેપરેશનની ડેફિનેશન શું છે? ઇટ ઇઝ અ યુનિટ ઓપરેશન. એક ટાઈપનું યુનિટ ઓપરેશન છે which involves separation of a mixture of various sizes of particles into two or more portion by means of screening surfaces. એક ટાઈપનું યુનિટ ઓપરેશન છે કે જેમાં શું કરવાનું છે? સેપરેશન કરવાનું છે. કોનું સેપરેશન કરવાનું છે? જે અલગ અલગ સાઇઝના પાર્ટિકલ્સનું મિક્સચર છે એમાંથી સેપરેશન કરવાનું છે કે જે સેપરેટ કરશે ટુ અથવા તો વધારે પોર્શનમાં by means of screening surfaces. That is size separation. ઓકે, અલગ અલગ સાઇઝના પાર્ટિકલ્સ છે એનું એક મિક્સચર છે. એ મિક્સચરમાંથી તમારે સેમ સાઇઝના પાર્ટિકલ્સને અલગ કરવા છે. ધેટ પ્રોસેસ ઇઝ સાઇઝ સેપરેશન. તો આ ડેફિનેશન છે કે જે ઇમ્પોર્ટન્ટ છે. નાઉ વેરિયસ સિનોનિમ્સ કે સાઇઝ સેપરેશનને બીજા કયા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સાઇઝ સેપરેશન તો આપણે જાણીએ જ છીએ. સાઇઝ સેપરેશનને સિવિંગ પણ કહેવાય છે, સિફ્ટિંગ, ક્લાસિફાઇંગ એન્ડ સ્ક્રીનિંગ. આ બધા સિનોનિમ્સ છે સાઇઝ સેપરેશનના. સાઇઝ સેપરેશનની જે ટેકનિક છે એ ફિઝિકલ ડિફરન્સ પર ડિપેન્ડ કરે છે. જેમ કે સાઇઝ, શેપ અથવા તો ડેન્સિટી, એને એકોર્ડિંગ સાઇઝ સેપરેશન પ્રોસેસ પરફોર્મ થશે. ધેન આપણે એક સિનોનિમ જોયું સ્ક્રીનિંગ. તો સ્ક્રીનિંગ એટલે શું? જ્યારે પાર્ટિકલ્સનું સેપરેશન એકોર્ડિંગ ટુ સાઇઝ કરવામાં આવે ધેટ પ્રોસેસ ઇઝ સ્ક્રીનિંગ. ઓનલી સાઇઝના પેરામીટરને યુઝ કરીને પાર્ટિકલ્સનું સેપરેશન થાય ધેટ પ્રોસેસ ઇઝ સ્ક્રીનિંગ. Then particles can be separated into individual sizes using sieves. Sievesનો યુઝ કરીએ એટલે એનાથી તમને ઇન્ડિવિજ્યુઅલ સાઇઝના બધા પાર્ટિકલ મળી રહેશે. એન્ડ જે ફાઇનલ પોર્શન મળશે એમાં યુનિફોર્મ સાઇઝના પાર્ટિકલ્સ પ્રેઝન્ટ હશે. ધેન બે ટર્મ આવે છે, ઓવર સાઇઝ એન્ડ અંડર સાઇઝ. ઓવર સાઇઝને પ્લસ મટીરિયલ પણ કહેવાય છે અને અંડર સાઇઝને માઇનસ મટીરિયલ કહેવાય છે. Now what is oversize or plus material?
મટીરિયલ that remains on the given screening surface. તમે સ્ક્રીનિંગ સરફેસનો યુઝ કરીને પાર્ટિકલનું સેપરેશન કરો છો. હવે જે સ્ક્રીનિંગ સરફેસ છે એની ઉપર રહી જશે that is oversize or plus material, and the material which is passed through the screening surface that is undersize or minus material. એટલે કે તમે એક સીવ લીધી, સીવમાંથી તમે મિક્સચર ઓફ પાવડરને પાસ કરો છો, તો એમાંથી જે પાસ આઉટ થઈ જશે that is undersize or minus material, અને જે સીવની ઉપરની સાઈડ રહી જાય છે that is oversize or plus material. Now uses of size separation. સાઇઝ સેપરેશન ક્યાં યુઝ થશે? સાઇઝ સેપરેશન પ્રોસેસ છે એમાં મેઇનલી સીવનો યુઝ થતો હોય છે. તો પાર્ટિકલ સાઇઝ અથવા તો સાઇઝ ડિસ્ટ્રીબ્યુશનને ડિટરમાઇન કરવા માટે યુઝ થશે કે જે ક્યાં હેલ્પફુલ થશે? ટેબ્લેટ અથવા તો કેપ્સ્યુલના પ્રોડક્શનમાં. આ ફર્સ્ટ યુઝ થયો. નાઉ સેકન્ડ યુઝ છે કે એઝ અ ક્વોલિટી કંટ્રોલ ટૂલ ફોર રો મટીરિયલ એનાલિસિસ. રો મટીરિયલ છે જેમ કે ગ્લાયસોપુલ્મિન છે, એસ્પિરિન છે, તો એ રો મટીરિયલનું એનાલિસિસ કરવા માટે ક્વોલિટી કંટ્રોલ ટૂલ તરીકે પણ યુઝ થાય છે. થર્ડ યુઝ ઇઝ ટુ ટેસ્ટ ધ એફિશિયન્સી ઓફ અ સાઇઝ રિડક્શન ઇક્વિપમેન્ટ ઓર પ્રોસેસ. જે સાઇઝ રિડક્શનના ઇક્વિપમેન્ટ છે અથવા તો સાઇઝ રિડક્શનની પ્રોસેસ છે એની એફિશિયન્સીને ટેસ્ટ કરવા માટે આ પ્રોસેસ યુઝ થાય છે. એન્ડ ફોર્થ યુઝ છે ટુ ઓપ્ટિમાઇઝ the process conditions such as method of agitation, time of screening or feed rate. તો જે પ્રોસેસની કન્ડિશન છે એને ઓપ્ટિમાઇઝડ કરવા માટે પણ સાઇઝ સેપરેશનની પ્રોસેસ યુઝફુલ છે. નાઉ નેક્સ્ટ વન ઇઝ ઓફિશિયલ સ્ટાન્ડર્ડ્સ ફોર પાવડર. પાવડર માટેના ઓફિશિયલ સ્ટાન્ડર્ડ કયા કયા છે? જનરલી પાવડર્સ છે એને આપણે બે રીતે ડિસ્ક્રાઇબ કરતા હોય, એક તો કોર્સ પાવડર અને બીજું હોય ફાઇન પાવડર. એકોર્ડિંગ ટુ સ્પેસિફિકેશન્સ પાવડરના વેરિયસ ગ્રેડ હોય છે. આઈપી એટલે કે ઇન્ડિયન ફાર્માકોપિયામાં ફાર્માસ્યુટિકલ પર્પઝ માટે જે પાવડર યુઝ થાય છે એના વેરિયસ સ્ટાન્ડર્ડ્સ પ્રિસ્ક્રાઇબ કરેલા છે. તો એને એકોર્ડિંગ જે ડિગ્રી ઓફ કોર્સનેસ છે પાવડરની અથવા તો ડિગ્રી ઓફ ફાઇનનેસ છે એ એક્સપ્રેસ થાય છે વિથ ધ રેફરન્સ ટુ નોમિનલ અપેર્ચર સાઇઝ ઓફ સીવ કે જેમાંથી પાવડર પાસ થઈ શકે છે. આઈપીમાં 5 ગ્રેડ્સ ઓફ પાવડરને સ્પેસિફાઈ કરેલા છે. એ ટેબલ અહીં આપેલું છે. જેમ કે ફર્સ્ટ પાવડર ગ્રેડ, તો કેવી રીતે આપેલું છે કે પાવડર ગ્રેડ છે ધેન sieve through which all particle must pass. આ પાવડર ગ્રેડના બધા પાર્ટિકલ્સ આ સીવ નંબરમાંથી પાસ થઈ જવા જોઈએ. ધેન નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ, ધેન sieve through which 40% of particles pass, કે જેમાંથી 40% particles પાસ થઈ જાય એવી સીવ નંબર એન્ડ એનો નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ આપેલી છે. તો ફર્સ્ટ ગ્રેડ છે કોર્સ, કે જેમાંથી કોર્સ પાવડરના બધા પાર્ટિકલ 10 નંબરની સીવમાંથી પાસ થઈ જવા જોઈએ. એની નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ હોય છે 1.7 mm અને 40% જેટલા પાર્ટિકલ્સ છે એ 44 નંબરની સીવમાંથી પાસ થઈ જવા જોઈએ કે જેની નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ શું થાય 355. ધેન મોડરેટલી કોર્સ તો 22 અને 60, 40% માટે 60 નંબરની સીવ. ધેન મોડરેટલી ફાઇન પાવડર્સ માટે 44 નંબરની સીવ અને 40% માટે 85 નંબરની સીવ. ધેન ફાઇન પાવડર માટે 85 નંબરની સીવમાંથી બધા પાર્ટિકલ પાસ થઈ જવા જોઈએ અને વેરી ફાઇન પાવડર માટે 120 માંથી બધા પાર્ટિકલ પાસ થઈ જવા જોઈએ. હવે તમને કોઈ પણ પાવડર ગ્રેડની ડેફિનેશન પૂછવામાં આવે તો તમે આ ટેબલ પરથી એનો આન્સર લખી શકો છો. કેવી રીતે? તો ચાલો જોઈએ. ફોર એક્ઝામ્પલ ફર્સ્ટ વન છે કોર્સ પાવડર. તો કોર્સ પાવડરની ડેફિનેશન પૂછવામાં આવે તો તમે શું કહી શકો? અ પાવડર all the particles of which pass through a sieve with nominal mesh aperture of 1.70 mm, that is 10 number sieve, and not more than 40% through a sieve with nominal mesh aperture size of 355 micrometer and 44 number sieve, that is coarse powder. શું કહેવાનું છે? ખાલી ટેબલમાંથી સિમ્પલી કહેવાનું છે. કોર્સ પાવડર એટલે શું? એવો પાવડર કે જેના બધા પાર્ટિકલ નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ હોય 1.7 mm એટલે કે 10 નંબરની સીવમાંથી પાસ થઈ જવા જોઈએ અને નોટ મોર ધેન 40%,
40% particles such 355 nominal mass aperture size એટલે કે 44 નંબરની સીયુ માંથી પાસ થવા જોઈએ. ઇન શોર્ટ શું કહેવાનું છે કે 10 નંબરની સીયુ માંથી બધા પાર્ટિકલ પાસ થઈ જવા જોઈએ જેનું નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ છે 1.7 mm અને 40% જેટલા પાર્ટિકલ્સ ઓનલી પાસ થઈ જવા જોઈએ 44 નંબરની સીયુ માંથી કે જેનું નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ છે 355 mm. ઓકે, એવી રીતે તમે વેરિયસ પાવડર ગ્રેડ માટે ડેફિનેશન આપી શકો છો. When fineness of a powder described by means of a number, it is an indication that all the particles of powder shall pass through the sieve of which the nominal mesh aperture in micrometer is equal to that number. જ્યારે પાવડરની ફાઇનનેસ છે એને તમે નંબરથી સ્પેસિફાઈ કરો ત્યારે બધા પાર્ટિકલ્સ એ પાવડરના જે સીવમાંથી પાસ થશે એનો જે નોમિનલ મેશ અપેર્ચર સાઇઝ હશે that is equal to number. Then various powders અને એના uses. તો ફાઇન પાવડર હોય એ કમ્પાઉન્ડ પાવડર્સ માટે યુઝ થશે. then moderately coarse પાવડર છે એ ટિંચરની પ્રિપરેશન કરવા માટે યુઝ થાય છે અને કોર્સ પાવડર વિધાઉટ ફાઇન્સ હશે એ પર્કોલેશનની પ્રોસેસમાં યુઝ થાય છે. તો એટલા માટે વેરિયસ પાવડરના ગ્રેડ છે એ ઇમ્પોર્ટન્ટ છે અને એ વેરિયસ ગ્રેડ ઓફ પાવડર તમને કેવી રીતે મળશે? બાય સીવિંગ એટલે કે સાઇઝ સેપરેશનની પ્રોસેસથી. તો અલ્ટિમેટલી સાઇઝ સેપરેશન પ્રોસેસ છે એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. ફાર્માકોપિયામાં 3 કોર્સ ગ્રેડ્સ ઓફ પાવડર માટે અપર એન્ડ લોઅર લિમિટ્સ પ્રિસ્ક્રાઇબ કરેલી છે અને 2 ફાઇન ગ્રેડ્સ છે એ પાવડર માટે ઓનલી અપર લિમિટ ડિસ્ક્રાઇબ કરેલી છે. Then various examples of crude drugs and nature of powder which is required. તો અશોકા લિક્વિડ એક્સ્ટ્રેક્ટ છે એનો યુઝફુલ પાર્ટ શું હોય છે? સ્ટેમ બાર્ક. નેચર ઓફ પાવડર કયો ગ્રેડ યુઝ થશે? કોર્સ. એવી રીતે નક્સ વોમિકામાં મોડરેટલી કોર્સ, રાઉલ્ફિયા અને ઇર્ગોટમાં પણ મોડરેટલી કોર્સ પાવડર આવશે. then ઇપેકાક છે કે જેમાં ફાઇન પાવડર આવશે અને ઇફેડ્રા છે એમાં પણ ફાઇન પાવડરનો યુઝ થશે. તો આ હતું સાઇઝ સેપરેશન એટલે શું થાય, સાઇઝ સેપરેશનનો યુઝ ક્યાં થાય છે, એના વેરિયસ સિનોનિમ્સ કયા છે અને ઓફિશિયલ સ્ટાન્ડર્ડ ઓફ પાવડર કયા કયા છે કે જેમાં વેરિયસ પાવડરના ગ્રેડ્સ કયા કયા હોય છે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ તમારી સ્ટડી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.